તો બહાર જાવ એ ભમજી આજ તારે મારા ખેતરની વર રાખવાની હું જવાનો બારે પણ આપણે તને ખબર છે ને હાથના સૂત્ર હાથના સૂત્રા ખેતરમાં ગમે એ આવે ને એને ભમાઈ નાખવાનો તમ તાર હાલે ભાજી જ નાખીશ હો. ભાજી જ નાખવાનો તો છોડવાનો નહીં કોઈ નહીં હા તો બરાબર. વાંધો નહીં તમ તાર બિંદાસ જા કોઈ તારા ખેતરમાં પગ મિલે તો કહેજે મને. હા તું તાર જે આવે ને ભમાઈ જ નાખી ભાજી જ નાખી દે. ઘણા દાડા એવો મેં ખણાવતી હતી આજ. શું હવે આજ તો ખબર પડે હેડો જા. જાવ તો પડશે જ નહીં સાલે જબર ટક્કર સડી ગઈ હે એ ચમડા જાય લોટે જા દેવરો એટલે કન પૂછીને જાય. ચમ દેવાનું છે તાર હેતાનો વાળી શું પૂછવાનું ઈ દેવાનું હતું અત્યારે તો માનો મને આ કહી ગયો કે ભાઈ ખેતરમાં કોઈ પગ ના મેલવા દેતો એમ. તે તારું ખેતર જ દેવાનું ડબલું છે. લઈને આવવાનું દેવાનું ખેતર છે તારું નહીં કોઈ દેવાનું હોય તો ભલે રહ્યું હું પગ નહીં મેલવાનો હું તો કરી બરાબર જા એટલે દેવાનું ખેતર છે તારું નહીં કોઈ એટલે આ દેવાનું હોય ને તોય તમારે માર તો ખાઈ રાવા દે હવે આવશો તમે જતા રહો અહીં પણ ખેતર દેવાનું હોય તારી કેમ કરે હે તું નહીં ખેતર મને આલીને જો દેવો કે કોઈ ખેતરમાં પગ મેલવો પડે નહીં બરાબર હે એમને કહો ચાંદનો સમજાવું તો એટલે આ ખેતર દેવાનું હોય એટલે દેવો અમાર ભાઈબંધ હે દેવો મન કોઈ કહેતો આ નથી ખેતર મારું હોય આજે બરાબર ચાંદનો સમજતો નહીં ખબર નહીં પડતી હે તમને મેલવાના ખાતા નહીં આજ હવે લાગે જવું પડશે કે ને હવે હા તો નેકો હેડો હારો એટલે હમણાં હું આવું ખરો ઉતાર હોય એટલા લઈને હેડો આવરો વળતા હાલત આવાજ બગડે તો ખાલી જંગલ થથરે આ ભેમજી બગડે ને તો આખું ગોમ થથરે એમ રાજા બોલે મેરી ચા કૂતરું આડું આવ્યું કે જીવ આવું આવ્યું કૂતરું આડો લાગે ખેતર જાવ હેડો ને રાખવા એરમ શું તારા બા ખાઈ જા બધું ખંજેરો તું સુને શું આ કૂતરું આડું આવી ગયું તું એમ બાગ તમારે તો બાગ તો પેલી કૂતરો આડી આવી છે બાયક નહીં હા ગાડી લઈને આવતો હતો ગાડી લઈને આવતો એમ એટલે આમ તું જે શું આમ કરજો હું કહું મોઢો ખાલે કીધો નહીં તમે વળી ક્યાં દારૂ પીવા માંડ્યા એટલે આ તો મારા ભાઈબંધ તો અમે ટેન્શન માં દારૂ પીવા માંડ્યો વ્યાજી ના ટેન્શન માં ઓય હે વ્યાજી દારૂ હતો એટલે બહુ દારૂ થઈ ગયો એ એમ આમ શું દે પાત્રો પણ આમ અરકે તક તકતો નહીં હવે રાતના ક્યાં છે તો રેડ્યા તમે ખેતર મારું ગયું એટલે તમને નહીં ખબર એમ ને આમ ફરો અમરો એ તું હાથનો બહુ પડી ગયો હે એટલે કોલર મેં દારૂડિયો હોય ને વળી કોલર પકડે છે દારૂ ધડે એ ખેતર રેડ્યો ને તારા ખેતર ને તો હવે માર્યો હાથ પડી ગયો કે ના હવે તારા ઉપર ઉપાડ્યો મેં ચમ તું ઓળખે વાળા મૂકું છું તો ઓળખું છું તો પેલજી હે ખબર ના રંગ ગમે કે જંગ ગમે ત્યારે ચાલજી એન્ટ્રી થાય ને તો આખી મેટર ગમે મેટર નહીં એટલે ખેતરમાં જાને ફટાફટ ફંડલો જમી રહે ડાયરેક્ટ ફટાફટ અને દારૂ ઓછો પીવો સોના માના જ્યારે ઢકની ખાવા પડે ત્યારે હેડ તો જાય હે તું પૂછવા વાળો હું કોને એમ પૂછવા વાળો તને ઉભો રે એક મિનિટ હમણાં કહું એટલે પૂછવા વાળો કોણ એટલે લે હે તું તારે તું અને પીન હોય ખેતરમાં પગ કેમ મિલ્યો તો તારા બાનું ખેતર છે કે ભાઈ મારા બાનું તો નહીં પણ તમે મારી વાત સાંભળો હું એટલે તમે ભાઈ ખેતરમાં આયા જ છે ને એ વરે તમે કેવા શું બોલ બોલ તને કહેવાનો કોણ એમ હા આ ખેતરનો એક દાડાનો માલિક છું હું એમ એક ગણો તો ભલે માલિક છે હું 17 વર્ષ માલિક હું આ ખેતર આ ખેતર તારું એમ તો કાનું છે તારું એમ તારા બાનું હે તારા બાનું ખેતર ને મારા બાનું ખેતર છે તારા બાનું એમ ઓમ આવો તાર મહેમાન તાર તમને વાગે વાજી આવાજ બગડે તો ખાલી જંગલ થથરે આ ભેમજી બગડે ને
તો આખું ગોમ થથરે એમ રાજા બોલે મેરી જાન. એટલે આમ મુકા છે તો જતો રહ્યો સ્પિન તો બહુ ઉતરી ગયો લાગે પણ બેડા કાઢી નાખે અને મારે તો ક્યાં હતો એટલે ઉતરી ગયું પણ આ મહેમાન હતો પણ બેડા બહુ ભાજી નાખે કોઈ કરવું તો પડશે વાર ભાજ હા તું કે કયું છે દોઢ ફૂટી આવું આ તું આવ ઠેગણું ને સાવીની કબ મારી આ પાટલી ને મને તો એવો માર્યો ત્યાડું ભાજી નાખી અનુભવમાં કરવું તો પડશે હો દોઢ ફૂટે ડાવડું મોઢાનું મારો દારૂ ઉતરી ગયો છે પગે લેવાની રાખ્યો ને કોક તો કરવું તારે તો બુદ્ધિ આ બુદ્ધિ જાણી તો મિલકત ના જાણી મારા ભાઈ બોલાવીને લાવવા પડશે ને ઓલું કોઈ કરાવવું પડશે હવે પગ ખાઈ નાખ્યો દેવાને પાણી વાળવાનો વારો છે દેવો શીખ્યો ગયો એ મહેમાન એ જો હેડે તમે દેવો છો દેવો દેવો છો જો અહીંયા જો તમારે શું કામ હે બોલો. મારે એડમ પાણી વાળવાનું દેવાને એટલે અમે પોણી વારે એવા દેખામી એટલે પોણી વારે એવા દેખામી એટલે મહેમાન પણ તમે સો કોણ પેલા એમ કેજો મને આ શેતરનો માલિક છું હું. પાછી તનો માલિક તો દેવો છે આ શેતરનો માલિક છું એમ માલિક શું તો પાવડો ઘરેથી લેતા હું હાલત બોલ ચાલુ કરો બરોબર એટલે મને પોણી વારવાનું કે છે એમ તું પોણી વારવાનું કે લે ઓમતાજ એટલે મહેમાન પણ તમે ક્યાં ગોમના હો અને ચહી આયા દેવો છો ખાલી એમ કોણ મને દેવો બારે જો હોય પેલું નાયક પિક્ચર જોયું નાયક પિક્ચર એમાં એક દાડાનો સીએમ બને ખબર હે હા એ સીએમ હું જ છું એમ આજે સીએમ બન્યો એમ સમજી લે એટલે પણ ઓમ આવો તમે મહેમાનો અને તમે પોણી વારવાનું કહો એમ તમારા શેતરનું પોણી છે ને અને તમારા બોરનું પોણી મારા શેતરના જેડે ના આવવું પડે સમજ્યા તમે એટલે પણ દેવો કઈ ગયો અઠવાડિયા રાડ પડતો તો મને એટલે મહેમાન પણ તમે હજુ પ્રસાદી માપ ની જ ગાધી એમ પૂરી ખાઈને જવાય એમ એટલે મહેમાન પણ ખાલી હું પાણી કહેવાનું આવે તો બસ એટલે સનું પોણી ને શું વાત કીધું જ ખરી કે આ ખેતરમાં તમારું પોણી આબુ ના પડે જેઠે બરાબર ઓમ આવો તમે ઓમ ઉભારો એટલે મહેમાન પણ દેશો તો નહીં પણ તમે ઓમ ઉભારો એમ ભરો મહેમાન ઓમ લો મહેમાન શું કામ તો બોલો તું એટલે મહેમાન પગ ભાઈ ના શું એટલે મહેમાન દાદો હવે કુદરવા નહીં આવું પાણી વાળવા મારા ભાઈબંધને બોલો કેવો પોણી વારવાનું ના હવે કુદરવા નહીં કહું અડી ને પગ ભાજી નાખો રાજા હું આજનો હું ખબર નહીં અને નાયક પિક્ચર નો અનિલ કપૂર છું એમ આઈ ગયા હું ખેતરમાં પોણી વળાવા ભાજી નાખું આજ આવાજ બગડે તો ખાલી જંગલ જ થથરે આપે સમજી બગડે ને તો આખું ગોમ થથરે એમ એ કસરા જ્યાં મર્યો જલ્દી બહાર આય કસરા આ મારો ભાઈ દુશ્મન કે ભાઈ શી કર ચિયો હેલ્યા બહાર આવી ગયે મારો ઠેકાણો ભાઈ નાખ્યો આજ તો ચમચ્યું થયું કને ભાજ્યો આ ઓલો દેવલો નહીં દેવલો દેવા ભાજ નાખ્યો દેવલો નહીં ભાજ્યો તો પૂરા ખેતરમાં મળતો રહ્યો હતો આજે દારૂ પીને ફૂલ ખેતર ભૂલી ગયો હતો ને મને તો જો હતો ને ગયો ઠેકાણો ભાઈ નાખ્યો આખો દોજી મને લાગે છે ને કે આ માર ખીને આવ્યો મુઈ ખીને આવ્યો તીએ પછી વિચાર હે બદલો નહીં લેવાનો શેનો બદલો મારો ઠેકાણો ભાજ્યો આખો પણ કને ભાજ્યો ઈસી ખબર ચો હતો બહુ તાકાત વાળો હતો તું દોઢ ફૂટ્યું દોઢ ફૂટ્યું અને સાવીની કમર હતી એવું એમ હેડ શું ઉભો હે વિચાર હે મારે તો મને છે ને એવું પણ આવો મોટી તો મારી ગયું શું મોટી હું તો લોટે દા ગયો તે મને તો ધોળાયો જબર મોટે દા આજે ખબર રહ્યો ના લોટે દઈને તો આવ્યો તો એટલે શું આવે તો આમ તો એ તમે બે જણા શું કરો રાતના વગર ચે ધોળે છે અરે ઉભો રે એટલે પેલજી તો હજુ દારૂ પણ ફરી એટલે કસરે આવવાને કોણ આ મને ખંડાય દારૂ પીવી હારે યાર તમે દારૂ પીધેલો હતો એ તમે લડશો ને તમે ઓમાં કરો બોલ યાર હું દારૂ પીધેલો હતો અલ્યા હવે દારૂ ઉતરી ગયો હે આ મકાલે કસરે તું એને લઈ લે બુડા હાલ તમે બંધા તું ચાલ ધોળમ આવતો તો કેજી એટલે મારા બોર નહીં હા તે હું દેવાન ક્ષેત્રમાં પાણીનો કહેવા જતો દેવાન હા એ કોક શિખર ચિયું હતું ને મને તો બે લાકડી છોડી હું તો પડ્યો ને કેમ પાવ કહાડીને મને તો પાહો લઈ ગયો કામ એને પાહી શિખર ચિયું દબર માર્યો કે મને તો પણ આમાં બે ને તાર 15 તો આલી તમને 15 આલી એમ હોવે પ્લાન કોક કરો ને આપણે એને મારો તો પડશે ને પ્લાન કોઈ નહીં ડાયરેક્ટ આપણે તૈયાર થઈને કૂટાવ એને ખબર પડે કે આપણે મારે તો આપણે આબરૂ શું આપણે સજાગરા થઈ જાય રાખ્યો અને તો દાડો ઉભો આ તો પીધેલો હતો ને એટલે માર ખાઈને નકે તમે યાદ મારો આ તમે આખા ગોમની માર ખાતા કરો હવે કસરે
આપણે તો દાડો ઉગવા દેવો નહીં બરોબર ને દાડો ઉગશે ને તો બધાને કહી દે ને તો આપણે ત્રણની જાહે આબરૂ. ના યાની પેલા અત્યારે આબરૂ કાઢી નાખાય પછી આપણે શું થાય આબરૂ? આપણે મારશે લઈએ કોઈ નહીં કે હા અને આપણે કોઈ નહીં નડો બરાબર. કોઈને ખબર જ નહીં પડે. આ તો કઈ નાખવા હે. હા ઓયનાથી એકલાથી કોઈ નહીં વળ્યું મારા પેલા ત્રણે ભેગા થઈને આયા ભેમજી આજે તારે દોડવું પડશે ને કે તને મારા વગર મેલ છે ને હાથ પગ ભાજી નાખશે. અરે એટલે આમ છે આઈડિયા હાવ આમ આવો. હાલબુસ શું એટલે લાકડી લેવા અલે પણ લાકડી શું કરવી તમારે? અમે તમને પૂછ્યું હતું કે લાકડી શું કરવી છે? ના ના તું પૂછી નહીં બેહો પેલા વખત. હેલો બેઠા મહેમાન એમને એમ ના થાય રેખા ત્રણ જણા ભેગા થઈને આવે ભલે આયા તમે એમ હા એ તો કશો વાંધો નહીં આમ. એકલા ધકજો તમે કોક દાડો તાર. અમે તો એકલા ધક્કા ધકશે પણ હાલ તમે એકલા ધક્યા એમ. પેલી કહેવત નહીં પોતાના ગામમાં તો ચકલાય બાજ બને એમ. આ તમને મેલવાના તો નથી. આ તમે ત્રણ છો આ ભેમજી એકલો હે એમ. તમે મને મારતા નહીં હો તમે તમારી બહેન હમશે હો તે મને માતાના હાથ પર તમને કોઈ હાથ નહીં અડાડવો. તો ભાઈ મને લાગે કે હવે આપણે ફરવું નહીં. આવની પેલા કોને માર્યા હતા પેલા એમ કહો મને. ઓમ તાકો આ હોય ને અખવાય દીધા નહીં આ લોટો મેલીને જતા રહે હું તમને કેવું. આ તો તમને ભાઈને કહેવત નહીં ચકલાય બાજ બની જાય એમ. ઈ પેલી કર ઊંધો કરો ને. ઊંધો કરી અલે ઊંધો કરીને મારજો અલે એ આવું ના હોય. તેમાં લોટે જવા તે ખાલી નતું દીધો ને આજ હું તને આખો લોટે જાયો નહીં રાખો. અરે બસ બસ યમન બસ બસ પકડ હેડો અલે એ આવું ના કરે અલે આવું ના કરે અલે ભલે પેલી ઉતારી દીધો ને. મહેમાન તમે મારી વાત સાંભળો. હજુ બે દેવા મને હે ને હા સરે હા હું મરી જઈ ને તમે તને હલવાઈ જાઓ એમ દેવો તમને મેલ છે ને એક એટલે અમને તમે મારતા હતા હા તો થતો તમને. સર તો મને અત્યારે હા સરે ના બરાબર હું પકડું તમે પેલા મારો તો મને તો કેટલા આ મારી. મુસુમ મેળતો આ મુસુ રે ખેંચ લઈ જાની હવે બહુ મેળતો તો નારે. ઈ તો કુણ કની ખેલ એ તો હે મર્દાની ખબર તો મેદાન માં આવે ખાલી એક એક આઈ જો એનો ખબર પડે એમ. ભરે આજી નો વારો માર છે. મારો હમલા બોલા હોરા ઉપર ખાલી ધાક જુઓ ખાલી આ બસ ધાક જુઓ ખાલી આ હાવજ ની એમ ત્રણ જણા થઈને મારો એક એક આવો મરદ ને ફાટે હોય તો ખબર પડે એમ એક એક આવો ખબર પડે એક એક હું જયારે હાજો થઈશ ને ત્યારે પેલા તમારો જ વારો કાઢી છે એમ પકડ દી ખાલી પકડ ખાલી તમે મારી વાત સાંભળો પેલા ત્રણ જણા થઈને 12 વાટા ના ખેલાય મળદ ની હાથી ખબર તો એકલા આવો ખબર પડે એમ. ના ના મળદમ જે આપણે પંજે ખડાજો અમારે એક ઘરે બાજી છે. હા વધો નહીં આ બાજુ અડોદર એમ નહીં ખબર પડી જાય એમ. ના ના બરો મારો નહીં મહેમાન તમારે બચવું હોય ને તો હવે તમે થોડી હુડો એમ. એમજી ભલે તો હે આવાજ રહ્યો પણ આ તારે ધોળવું તો પડશે એમ ને કે યાર મેલવાના નહીં ત્રણ છે દેવો આજે જ નહીં. તમને એમ કહેવાનું નહીં મને ખબર હે પણ ધોળાઈ પાછો લાયો તો તમે એમ કંટ્રોલ કરો તમારે કોણ આ ચહેરી બોર વાળો છે એમ. ભમાય ના ના મહેમાન હવે રહેવા દો બોલો લાકડી અરે ચહેરી ઉભરો કરો મારો ભાઈ આવ્યો પાણી અને પાણી કહેવાય એટલે મહેમાન ડાયરેક્ટ મારવા માંડે એમ કોણ હે મહેમાન અમારે હગવાલા હે. અરે મારી તરફ ભરો લાકડા દો બીજી દેતો અલે દે આવતા મને દે અલે આ પણ દેવા તને ખબર નહીં યાર ત્રણ જણા રોક મને ભેગા થઈને મારી ગયા અલે બસ બસ હવે ના દેતા હવે ના ના અને તમે મને શેતરની હોર રાખવાનું કઈ જતા કે કોઈ પગ ના મેળવા દેતા મારી વાત હું તમને વર રાખવાનું કહી ગયો તો એમ નતું કીધું કે તમે મારજો એમ તો કઈ જતા કે પગ ભાજી નાખજો ગમે એનો તમે એમ નતું કીધું મેં તમારો ઓબળા ફેર થઈ ગયો હે આવા ના મરાય. હું ખાલી મેં પણ કોઈ નહીં મારે એમ એટલે દેવા તું મને કઈ નતો જો કે ખેતર માં ખાતર થાય તું જાજી લોટે હું તો કહી ગયો કોણ હે મહેમાન આ મહેમાન અમારા સંબંધી હું જીગરી હું એનો જીગરી એમ પણ જીતી હોય તો થોડો મર્યાદામાં રહે કે અને આ ખેતરમાં ખાતર કરવા આવે એમ આપડે હોય અલ્યા ગાયનું હોય સોનનું હોય ખાતર હાજી જાય ને આખું ખેતર બગાડે આવે
લોટો લેવાય નતા ઉભા રે લોટો એવા મારા હવે મારી શરમ કરો તમે. હવે ના દેજો. ખબર દેવા લોટો લેવાય નતા ઉભા રે એવા મારા તેમ તમે આ આટલા તો બીઓ? થોડી દેવાની શરમ નડે છે ને કે આ તો કડી તો ગોત્યો ના હતા અને તમે આટલા બીઓ તમે લોટો લેવા નથી? અને ઓન તો લંગો થઈને જાતો તો આ તો હવે હમે થયો પગ લંગો થઈને જાતો ઓન તો કહેડી ને મારે હમ નહીં એમ અરે હવે જાવ દો. એ વાત પછી આ તારા ક્ષેત્રમાં મારા બોરનું પાણી નહીં આવે હા ને એમ નહીં દેવા ખબર તો મારી વાત એને એક ને અભિમાન હોય ને આ મારા દેખલો હોય ખાલી એક આવી જો એમ તૈડ ભેગા થઈ તો